મનીષા દલાલ એમડી કિચન ચેનલમાં તમારું સ્વાગત કરું છું। ચાલો આજે આપણે બનાવીએ ગોળ પાપડી। તેમાં જોઈશે આપણને ઘઉંનો ઝીણો લોટ, ઘી, ગોળ, ખસખસ અને બદામની કતરણ। ચાલો શરૂ કરીએ ગોળ પાપડી બનાવવાનું। ગોળ પાપડી બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલા કડાઈમાં આપણે ઘી નાખીશું। અહીં આપણે અડધું બાઉલ ઘી લીધું છે। તમારે ઘી તમારા અંદાજ પ્રમાણે લઈ લેવાનું કે આપણે કેટલો લોટ લીધો છે એ પ્રમાણે। અને ઘી ગરમ થાય આપણે એની થોડી રાહ જોઈશું અને ત્યાં સુધી આપણે જરા ઘીને હલાવી લેવાનું કે આપણું ઘી જલ્દી પીગળી જાય। એકદમ વધારે પીગાળવાનું નથી, બસ આ રીતનું થાય એટલે આપણે એની અંદર લોટ નાખીશું હવે। અને આમાં ઘઉંનો ઝીણો લોટ જ લેવાનો છે। ઘણા લોકો જાડા લોટની પણ બનાવે છે, પણ તમે ઝીણા લોટની એકવાર બનાવી જોજો કે તમારી ગોળ પાપડી કેવી થાય છે। આજે આ જે ગોળ પાપડી બનાવું છું મારા દીકરાને ઘણી ખાવાનું મન હતું એના માટે થઈને મેં આ બનાવી છે। બસ આપણું ઘી પીગળી ગયું છે અને હવે આપણે એમાં લોટ નાખી દીધો છે 1 બાઉલ। હમણાં જરા આપણને ઢીલું લાગશે કે ઘી વધારે છે કે એમ લાગશે, પણ જેમ જેમ લોટ શેકાતો જશે તેમ આપણું ઘી અંદરથી રિલીઝ થતું જશે। અને આવી રીતે અને આ ટાઈમ આપણે ગેસ મીડિયમ કરી લેવાનો છે। એકદમ ફાસ્ટ આપણે કરશો તો લોટનો કલર એકદમ કાળો કાળો થઈ જશે, એ ખાસ ધ્યાન રાખવાનું છે। હું જ્યારે પણ મારી રેસીપી બનાવતી હોઉં છું ત્યારે તમને ટિપ્સ આપતી રહું છું, એટલે મારો આખો વિડીયો તમે સ્કીપ કર્યા વગર ટિપ્સ સાથે જોશો તો તમે આ રીતે બનાવશો તો તમને આઈડિયા આવી જશે કે આપણે કેવી રીતે ગોળ પાપડી બનાવી। જે નવા શીખતા હોય છે તેવા માટે થઈને આ ખાસ હું ટિપ્સ આપું છું। બાકી ગોળ પાપડી તો ઘણા લોકો બનાવે છે, ઘર ઘરની રીત અલગ હોય છે, પણ તમે મારી આ રીતે પણ એકવાર ગોળ પાપડી બનાવી જોજો। આવી રીતે આપણે હલાવતા રહેવાનું છે અને ગેસ મીડિયમ રાખવાનો છે। જો તમને આ સ્ટેજ પર ઘી ઓછું લાગે તો તમે અહીં 1-2 ચમચી ઘી નાખી શકો છો, બાકી ઘીની જરૂર પડવાની નથી। અને આ રીતે હલાવતા રહેવાનું। જેમ જેમ લોટ શેકાતો જશે તેમ તેમ આ આપણું ઘી જો તમે જોવો છો હવે આપણું ઘી કેવું રિલીઝ થવા માંડ્યું છે। અને મીડિયમ ગેસ એટલા માટે રાખવાનો ને તો આપણો લોટ એકદમ કાળો કાળો થઈ જશે। જોઈ શકો છો તમે, જો ધીરે ધીરે આપણું ઘી રિલીઝ થવા માંડ્યું છે ને આવી રીતે હલાવતા જ રહેવાનું। ગોળ પાપડી જ્યારે બનાવીએ ત્યારે આપણે એને સતત હલાવતા રહેવાનું છે, એ ખાસ ધ્યાન રાખવાનું। ગોળ પાપડી બનાવતી વખતે બીજું કોઈ કામ નહીં કરવાનું, ફક્ત ગોળ પાપડી જ બનાવવાની અને એ રીતે જ આપણે હલાવતા રહેવાનું। આ રીતે આપણે હલાવતા રહેવાનું છે, તમે જોઈ શકો છો। હવે આપણે આ સ્ટેજ પર આપણું ઘી રિલીઝ થઈ ગયું છે, તે ટાઈમે આપણે બદામ નાખી દીધી છે અને હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે। આપણી પેણી પણ ગરમ છે ને આપણો લોટ પણ ગરમ છે, એટલે અંદર એ કૂક હજી થતું જ રહેશે, એ ખાસ ધ્યાન રાખવાનું છે। અને આ સ્ટેજ પર ગોળ નહીં નાખતા, જો તમે ગોળ નાખશો તો તમારી ગોળ પાપડી ચીક્કી જેવી થઈ જશે, એટલે એ પણ ધ્યાન રાખવાનું। અને આમ ગેસ બંધ કરીને પણ એને હલાવતા રહેવાનું છે, એ પણ એક ટિપ્સ છે। જો તમે એમને રાખી મૂકશો તો નીચેનો લોટ કાળો થઈ જશે અને ઉપર એકદમ સફેદ સફેદ રહેશે, એટલે લોટ હલાવતા જ રહેવાનું ગેસ બંધ કરીને પણ। જોઈ શકો છો તમે, હું આવી રીતે હલાવતી રહું છું, નામ જ હલાવતા રહેવાનું। થોડી વાર આ થાય આપણું લાગે થોડું ઠંડુ થઈ ગયું છે, આપણે એને હેન્ડલ કરી શકીએ એ રીતનું હોય તે ટાઈમે આપણે, અને તમને આ ટાઈમે ગંઠોડાનો પાવડર જો નાખવો હોય તો તમે આ સ્ટેજ પર નાખી શકો છો ગેસ બંધ કર્યા પછી। ઘણાના બાળકોને ભૂખ નથી લાગતી અને એ ખાતા નથી, તો આ સ્ટેજ પર તમે ગંઠોડાનો અડધી ચમચી પાવડર નાખી શકો છો। હવે મેં અહીં નથી નાખ્યો અને હવે આપણે ગોળ નાખીશું। એ જે બાઉલ આપણે લોટ લીધો છે એનાથી થોડો ઓછો આપણે ગોળ લેવાનો છે અને મેં અહીં કોલ્હાપુરી ગોળ વાપરો છે, તમે દેશી ગોળ પણ વાપરી શકો છો। હવે જોઈ શકો છો કે આપણે થોડું એને આપણે હેન્ડલ કરી, એકદમ ઠંડુ નથી થવા દેવાનું, થોડું હેન્ડલ એને થાય એ રીતના આપણે એને થાય એટલે આપણે અંદર ગોળ નાખી દઈશું। ગેસ તો આપણે બંધ જ ક્યારનો કરી દેવાનું છે, ગેસ હવે ચાલુ કરવાનો જ નથી। આ ખાસ ધ્યાન રાખવું જોઈએ। પહેલી વાર સુખડી બનાવતા હોય, સુખડીને ગોળ પાપડીને સુખડી પણ કહેવાય છે, જે પહેલી વાર બનાવતા હોય તે ખાસ ધ્યાન રાખજો કે આ ટાઈમે પણ ગેસ ચાલુ કરવાનો જ નથી, કારણ કે આપણો લોટ થોડો ગરમ જ છે એટલે આપણો ગોળ પીગળી જશે। ગોળ પાપડી એટલે ગોળની પાપડી એમ કહેવાય છે, એટલે આની અંદર આપણે ગોળ આવી રીતે જ અંદર પીગળી જશે। અને ગોળ મેં અહીં છીણીને લીધો છે, એટલે આપણે નાના નાના ટુકડા કરીને કે છીણીને એવી રીતે તમે ગોળ લઈ શકો છો। મેં અહીં કોલ્હાપુરી ગોળ વાપરો છે, તમે ચાહો તો દેશી ગોળ પણ વાપરી શકો છો। મારી પાસે આ રીતની ટ્રે છે એટલે મેં એની પર ઘી લગાડી દીધું છે અને હવે આની અંદર આપણે એને
સેટ કરી દઈશું. તમારી પાસે આવી ટ્રે નહીં હોય તો તમે કોઈ પણ થાળીમાં પણ ઘી લગાવીને એને સેટ કરી શકો છો. આ ટાઈમે આપણું એકદમ ઠંડુ તો નહીં થયું હોય, થોડું ઠંડુ થયું હોય અને આ સ્ટેજ પર આપણે જરા ઉતાવળ રાખવાની. એકદમ ફટાફટ કરીને આપણે આને સેટ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, આવી રીતે તવેથાની મદદથી કરો, નહીં તો પછી આ રીતની કોઈ વાડકી કે એવું લઈને પણ તમે કરી શકો છો. મેં અહીં તવેથાથી આખું ફેલાવી લીધું છે પહેલાં, અને પછી હું એને વાડકીથી કરી લઈશ. તમે જોઈ શકો છો. અને આ કરતી વખતે જરા ઉતાવળ રાખજો તમે, કે આપણી ગોળ પાપડી સેટ થઈ જાય. ટ્રેમાં નાખીને એને તવેથાથી થોડી થોડી ફેલાવી લીધી છે. અને હવે આ રીતની જે આપણી આગળ વાડકી હોય એનાથી આપણે એને એકદમ સરસ ટેક્સચર આપી દેવાનું છે. ઉપરથી એકદમ આપણી લીસી થઈ જાય એ રીતનું તવેથો અને વાડકીની મદદ લેવાની અને આપણે આને એકદમ સેટ કરી દેવાની છે. અને ત્યાર પછી આપણે આના ઉપર આપણે જે ખસખસ લીધી હતી તે ખસખસ નાખીશું. આની અંદર વધારે પડતા આપણે મસાલા નથી નાખવાના કોઈ પણ જાતના, કારણ કે મારા દીકરાને મને એમ કીધું કે મમ્મી કંઈક મીઠું નવું બનાવો. તો મને થયું શું બનાવો, તો ઝટપટ બની જતી ગોળ પાપડી મેં બનાવી છે અને મારા દીકરાને આ રીતની જ ભાવે છે. જો તમે પણ આ રીતે બનાવી જો તમારા દીકરી માટે, તમને કેવી બની એ મને જણાવજો, કોમેન્ટમાં લખજો. અને મારો આખો આ વિડીયો સ્કીપ કર્યા વગર જોજો અને એને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મારો આ વિડીયો ખાસ શેર કરજો. હવે તમે જોઈ શકો છો, મેં અહીંયા ઉપર ખસખસ નાખી છે. વધારે પડતું નહીં, બદામ અંદર નાખી દીધી છે અને ખસખસ મેં ઉપર નાખી છે. એટલે હેલ્ધી અને ટેસ્ટી ગોળ પાપડી તમે જોઈ શકો છો મેં બનાવી છે. હવે આવી રીતે આપણે વાડકીની મદદથી આપણે જે ખસખસ નાખી છે એને પણ પ્રેસ કરી લઈશું. અને હવે આને 5 જ મિનિટ આપણે રેસ્ટ આપીશું, વધારે રેસ્ટ નહીં આપશું. અને એને કાપા આપી દઈશું અને પછી 15 મિનિટ એને રહેવા દઈશું. એટલે આપણી ગોળ પાપડી સર્વ કરવા માટે તૈયાર છે. તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો કે તમારી ગોળ પાપડી કેવી બની. થેન્ક યુ ફોર વોચિંગ.